હેલો સ્ટુડન્ટ, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે વિદ્યુત ભારના તંત્રના લીધે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન ભણવાના છે। તો આગળના વિડીયો લેક્ચરની અંદર આપણે જોયું કે જ્યારે કોઈ એક બિંદુવત વિદ્યુત ભાર હોય એમના લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર, અને ત્યાર પછી એનો ટોપિક જે છે એ આપણે વિદ્યુત ડાયપોલનો પણ કન્સેપ્ટ ભણી ગયા કે વિદ્યુત ડાયપોલ હોય તો એવું એક તંત્ર કે જે બે વિદ્યુત ભારથી બનતું વિદ્યુત ભારથી બનતું એક તંત્ર છે કે જેને વિદ્યુત ડાયપોલ કહી શકાય। તો એ વિદ્યુત ડાયપોલના લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર નું સમીકરણ પણ આપણે મેળવી ગયા છીએ। ઓકે, તો હવે પછીનો પોઈન્ટ છે એ વિદ્યુત ભારનું તંત્ર હોય, એટલે કે એક વિદ્યુત ભાર નથી, જ્યારે એક કરતાંથી વધારે પડતા આખું સિસ્ટમ ઓફ ચાર્જ છે, બરાબર, કે ઘણા બધા વિદ્યુત ભારથી બનતું તંત્ર છે। તો એ તંત્રના લીધે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન આપણે નક્કી કરવું છે। તો શું કરશું કે જેવી રીતે ઇલેક્ટ્રિક ફિલ્ડની અંદર આપણે ભણી ગયા છીએ, ઇલેક્ટ્રિક ફિલ્ડમાં આપણે જોયું, વિદ્યુત બળની અંદર જોયું, વિદ્યુત ક્ષેત્રની અંદર જોયું છે કે જ્યારે પણ ઘણા બધા વિદ્યુત ભારને લીધે કોઈ એક વિદ્યુત ભાર ઉપર બળ લાગતું હોય, અથવા તો ઘણા બધા વિદ્યુત ભારને લીધે કોઈ એક બિંદુ પાસે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર એ મેળવવા માટે આપણે પર્ટિક્યુલર ઇન્ડિવિજ્યુઅલ એક વિદ્યુત ભારને લીધે ઉદ્ભવતું વિદ્યુત બળ અથવા તો વિદ્યુત ક્ષેત્ર નક્કી કરેલું, અને ત્યાર પછીથી બધા બળોનું એ બિંદુ પાસે સંપાતપણાના સિદ્ધાંત મુજબ એ બધાનો સદિશ સરવાળો કરેલો છે, બરાબર। તો આ જ વસ્તુ આપણે આમની અંદર સ્થિતિમાનની અંદર પણ કરશું કે જે ડાયપોલના કિસ્સાની અંદર આપણે કરી ગયા કે જે બે વિદ્યુત ભારનું તંત્ર હતું, તો એમાં એક પોઝિટિવ વિદ્યુત ભાર અને એક નેગેટિવ વિદ્યુત ભાર। તો નેગેટિવ વિદ્યુત ભાર છે એના વિદ્યુત સ્થિતિમાનને V - સાઇન આપી છે, અને પોઝિટિવ વિદ્યુત ભારને લીધે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાનને V પ્લસ વડે દર્શાવેલો, એ બંનેનો સદિશ સરવાળો P બિંદુ પાસે કરેલો છે। અને થોડું સિમ્પ્લિફિકેશન આપી અને આપણે એક સમીકરણ મેળવેલું છે વિદ્યુત ડાયપોલના લીધે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન। તો એ પ્રમાણે આપણે હવે બધા જ વિદ્યુત ભારને લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર વિદ્યુત સ્થિતિમાન લઈ, બરાબર છે, પેલો Q1 વિદ્યુત ભાર લેશું કે Q1 વિદ્યુત ભાર ધારો કે કોઈ R1P સ્થાન સદિશ ધરાવતા બિંદુ પાસે છે, ત્યાર પછીથી કોઈ Q2 વિદ્યુત ભાર છે કે ત્યાંથી એનો સ્થાન સદિશ આપણે R2P વડે દર્શાવશું, R3P વડે એક કોઈ Q3 વિદ્યુત ભાર છે, Q4 વિદ્યુત ભાર એનો R4P, આ પ્રમાણે ઘણા બધા વિદ્યુત ભારનું તંત્ર છે। તો બધા વિદ્યુત ભારના સ્થાન સદિશો લેશું, એના અંતરો લેશું કે વિદ્યુત ભારથી P બિંદુનો, અહીંયા તો અંતર જ જરૂરી છે, કારણ કે સ્થાન સદિશ દિશા તો હોતી નથી, બરાબર છે। સ્થિતિમાન છે વિદ્યુત સ્થિતિમાન, એ તો મૂલ્ય હોય, એમનું બે મૂલ્ય હોઈ શકે, પોઝિટિવ અને નેગેટિવ। જો નેગેટિવ ચાર્જ હોય તો એમનું પોટેન્શિયલ નેગેટિવ મળશે, અને પોઝિટિવ વિદ્યુતમાં હોય તો એમનો પોટેન્શિયલ પોઝિટિવ મળશે, બરાબર। જે બે જ સાઇન હશે, તો એ બંનેનો બેઝિક સરવાળો કોઈ એક બિંદુ પાસે આપણે કરવાનો છે અને એનું સમીકરણ મેળવવાનું છે, એકદમ સિમ્પલ છે, બરાબર છે। તો હવે આપણે એક બિંદુ નક્કી કરશું કે P બિંદુ પાસે આપણે વિદ્યુત સ્થિતિમાન નક્કી કરવું છે। તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો કે જે એક P બિંદુ આપણે આપેલું છે, એ P બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાન આપણે નક્કી કરવો છે, બરાબર છે, P બિંદુ પાસે। અને બધા જ વિદ્યુત ભારનું તંત્ર છે એ વિદ્યુત ભારનું તંત્ર Q1 વિદ્યુત ભાર અહીંયા કે જેમનો સ્થાન સદિશ R1P આપેલો છે, બરાબર। ત્યાર પછીથી Q2 વિદ્યુત ભાર કે જે તમે અહીંયા જોઈ શકો, Q2 વિદ્યુત ભાર એમનો સ્થાન સદિશ R2P આપેલો છે, બરાબર। ત્યાર પછીથી Q3 વિદ્યુત ભાર એમનો સ્થાન સદિશ R3P આપેલો છે, કે એ 3P એનું બિંદુથી અંતર છે, બરાબર, P બિંદુથી। આપણે તો જનરલી અંતર લેવાની અહીંયા જરૂરિયાત છે, વિદ્યુત સ્થિતિમાન છે એટલે વિદ્યુત ભારથી એ બિંદુ સુધીના અંતર ના વ્યસ્ત પ્રમાણમાં છે, એટલે KQ/R, એટલે અંતરની આપણે જરૂરિયાત છે। ત્યાર પછીથી Q4 વિદ્યુત ભારને જે છે એનાથી P બિંદુનું અંતર કે જે R4P છે અને R5P, બરાબર છે। Q5 વિદ્યુત ભાર છે એમનું જે P બિંદુથી અંતર R5P છે, બરાબર। એવી રીતે જો કોઈ Qn નંબરનો વિદ્યુત ભાર લીધેલો હોય તો એમનું ત્યાંથી અંતર આપણે R1n તરીકે લેશું, બરાબર છે। તો એવી રીતે n નંબરના વિદ્યુત ભાર હોય તો એના અંતર અનુક્રમે આપણે લીધેલા છે કે R1P, R2P, R3P, R4P, એવી રીતે R1n જેટલા વિદ્યુત ભારોનું અંતર છે, બરાબર। તો હવે એમના લીધે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન, તો એમના સ્થાન સદિશો આપણે લેવા પડશે કે કોઈ પણ ઉગમ બિંદુની સાપેક્ષે R1, R2, Rn સ્થાન સદિશ ધરાવતા વિદ્યુત ભારો અનુક્રમે ક્યાં છે તો કે Q1, Q2, Q3, Q4
તંત્રનો વિચાર કરો કે જે તમે અહીંયા ફિગરની અંદર જોઈ શકો, બરાબર. તો P બિંદુ પાસે હવે પેલો એક ઇન્ડિવિજ્યુઅલ ચાર્જ લઈએ Q1. તો Q1 વિદ્યુત ભારને લીધે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન P બિંદુ પાસે એને આપણે સિમ્બોલ આપશું V1, બરાબર. તો V1 ઇઝ ઇક્વલ ટુ શું થશે એનું ઇક્વેશન. તો ઇક્વેશન આપણે પોટેન્શિયલ બિંદુવત વિદ્યુત ભારને લીધે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન એ KQ ડિવાઇડ બાય R છે, બરાબર છે. અથવા તો તમે 1/4π પણ લઈ શકીએ આપણે ઇન્ટુ Q ડિવાઇડ બાય R, બરાબર છે. આ બિંદુવત વિદ્યુત ભારના કારણે ઉદ્ભવતું સ્થિતિમાન આપણે મેળવી ગયા. તો એ ઇક્વેશનનો અહીંયા ઉપયોગ કરતા V1 સ્થિતિમાન કેટલું મળશે? તો કે V1 ઇઝ ઇક્વલ ટુ 1/4πε0. કયો વિદ્યુત ભાર છે? તો કે Q1 વિદ્યુત ભાર. તો Q1 ડિવાઇડ બાય R1P, જ્યાં R1P છે એ અંતર છે કે જે અહીંયા દર્શાવેલું છે, બરાબર છે. Q1 થી P બિંદુ સુધીનું અંતર છે. ઓકે. તો હવે એવી જ રીતે P આગળ આપણે બીજો ચાર્જ અહીંયા લઈએ કે જે Q2 આપેલો છે. Q2 નું અંતર R2P છે. તો એમના લીધે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાનનું સમીકરણ શું થશે? તો કે V2 ઇઝ ઇક્વલ ટુ 1/4πε0 ઇન્ટુ Q2 ડિવાઇડ બાય R2P, બરાબર છે. એમનાથી અંતર આવશે P થી Q2 સુધીનું અંતર અને Q2 વિદ્યુત ભાર. એવી જ રીતે P આગળ Q3 વિદ્યુત ભારને લીધે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાનને આપણે V3 વડે દર્શાવીએ. તો V3 ઇઝ ઇક્વલ ટુ 1/4πε0 વિદ્યુત ભાર Q3 વિદ્યુત ભાર છે અને એનાથી અંતર R3P છે, બરાબર. તો બંને જે આ ઇક્વેશનની અંદર R1P, R2P અને R3P અનુક્રમે અંતરો છે Q1, Q2 અને Q3 વિદ્યુત ભારથી. ઓકે. તો હવે ત્યાર પછીથી અહીંયા સંપાતપણાના સિદ્ધાંત મુજબ ટોટલ આપણે વિદ્યુત સ્થિતિમાન નક્કી કરવો છે, બરાબર. તો વિદ્યુત સ્થિતિમાન ટોટલ વિદ્યુત સ્થિતિમાન કેટલો થશે? અત્યારે વિદ્યુત ભાર આપણે 3 જ લીધા છે, પણ એવી રીતે n નંબરનો વિદ્યુત ભાર, સપોઝ કે હું n નંબરનો વિદ્યુત ભાર લઉં છું, બરાબર. તો એના માટેનું વિદ્યુત સ્થિતિમાનને Vn વડે દર્શાવું. તો Vn ઇઝ ઇક્વલ ટુ શું થશે? તો કે 1/4πε0 ઇન્ટુ Qn વિદ્યુત ભાર ડિવાઇડ બાય R1n. એમાં Qn થી P બિંદુ સુધીનું અંતર R1n. તો આ Vn વિદ્યુત સ્થિતિમાન છે, બરાબર. તો બધાનો P બિંદુ પાસે આપણે વ્યક્તિગત રીતે બધાનો બેઝિક સરવાળો કરવાનો છે અને પરિણામી પોટેન્શિયલ મળી જશે. જે વિદ્યુત ભાર નેગેટિવ હશે એનો પોટેન્શિયલ નેગેટિવ સાઇન આવશે, કારણ કે વિદ્યુત ભાર પણ નેગેટિવ થશે, બરાબર છે. સપોઝ કે કોઈ Q2 વિદ્યુત ભાર અહીંયા નેગેટિવ આપેલો હોય તો ત્યાં Q2 નેગેટિવ લેવાનો છે, એટલે એ વિદ્યુત સ્થિતિમાન V2 છે નેગેટિવ મળશે. તો એ બીજામાંથી બાદ થઈ જશે, બરાબર છે. એનો સરવાળો નહીં થાય, બાદ બાકી થઈ જશે. તો આવી રીતે આપણે બેઝિક સરવાળો કરવાનો છે, જેમાં બેઝ વેલ્યુ હશે પોઝિટિવ અને નેગેટિવ, બરાબર છે. તો V1 ની વેલ્યુ અહીંયા આપણે મૂકીએ તો શું થશે? 1/4πε0 Q1 ડિવાઇડ બાય R1P પ્લસ V2 ની વેલ્યુ 1/4πε0 Q2 ડિવાઇડ બાય R2P પ્લસ V3 ની વેલ્યુ 1/4πε0 Q3 ડિવાઇડ બાય R3P પ્લસ એવી જ રીતે આપણે n નંબરનો વિદ્યુત ભાર લઈએ તો એમના લીધે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન Vn ઇઝ ઇક્વલ ટુ શું થશે? 1/4πε0 ઇન્ટુ Qn ડિવાઇડ બાય R1n, Qn ડિવાઇડ બાય 1R1n, બરાબર છે. તો એ બધામાંથી તમે જોઈ શકો કે કોમન શું નીકળશે? તો કે કોમન જે છે એ 1/4πε0 બધામાં આવશે, એટલે કે k કોમન નીકળશે, બરાબર. 1/4πε0 અને જે આપણે બાકીનું જે બધું છે Q1 ડિવાઇડ બાય R1P પ્લસ Q2 ડિવાઇડ બાય R2P પ્લસ Q3 ડિવાઇડ બાય R3P પ્લસ Qn ડિવાઇડ બાય RNP, બરાબર છે. આવી રીતે આપણે લઈ શકીએ. તો P બિંદુ પાસે પરિણામી પોટેન્શિયલ V ઇઝ ઇક્વલ ટુ 1/4πε0 ઇન્ટુ Q1 ડિવાઇડ બાય R1P પ્લસ Q2 ડિવાઇડ બાય R2P પ્લસ Q3 ડિવાઇડ બાય R3P પ્લસ n નંબરનો વિદ્યુત ભાર છે એમનો પોટેન્શિયલ Qn ડિવાઇડ બાય RNP, બરાબર. તો આ પરિણામી પોટેન્શિયલ આપણને બધાના ઇન્ડિવિજ્યુઅલ પોટેન્શિયલનો સરવાળો કરવાથી આપણને
મળે છે। તો હવે ત્યાર પછીથી આપણે જો કોઈ વિદ્યુતભાર બિંદુવત વિદ્યુતભારો ન હોય અને એક વિદ્યુતભારનું સતત રીતે વિતરણ હોય કે જે ચેપ્ટર 1 ની અંદર આપણે ભણી ગયા કે વિદ્યુતભાર સતત રીતે વિદ્યુતભાર વિતરણ થયેલો હોય, જેમ કે અહીંયા તમે જોઈ શકો કે એક જે ઘન છે એ ઘન ઉપર કદ વિતરણ આપેલું છે, બરાબર। રેખીય વિતરણ પણ હોઈ શકે, પૃષ્ઠ વિતરણ પણ હોઈ શકે અને કદ વિતરણ પણ હોઈ શકે। તો એમ બધું જે આખા સમગ્ર ઘન ઉપર વિદ્યુતભાર સતત રીતે વિતરિત થયેલો છે, તો એ વિદ્યુતભાર વિતરણના લીધે એક પી બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાન પણ મેળવી શકાય। જેવી રીતે આગળના ચેપ્ટરમાં આપણે કરેલું છે એ જ પ્રમાણે અહીંયા એક સૂક્ષ્મ ખંડ વિચારવો પડે અને એ સૂક્ષ્મ ખંડ ડેલ્ટા વી લેતા એના ઉપર વિદ્યુતભાર કેટલો થશે કે ડેલ્ટા ક્યુ જેટલો વિદ્યુતભાર એમાં રહેલો છે। તો વિદ્યુતભાર ઇઝ ઇક્વલ ટુ શું થાય તો કે વિદ્યુતભારની ઘનતા રો લેવી પડશે, કદ ઘનતા રો ઇન્ટુ એ જે ખંડ છે એમનું કદ રો ઇન્ટુ ડેલ્ટા વી, બરાબર। તો આટલો વિદ્યુતભાર એ કદ ઉપર વિતરિત થયેલો છે અને એને બિંદુવત ઘણો નાનો લેવાનો છે, ડેલ્ટા વી ટેન્ડ્સ ટુ 0 ઘણો નાના ખંડોમાં વિભાજિત કરેલો કલ્પીએ તો એનાથી આર અંતરે આવેલા જે બિંદુ આર સ્થાન સુધી ધરાવતા પી બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાન ને વી આર વડે દર્શાવે તો વી આર ઇઝ ઇક્વલ ટુ શું થશે તો કે એમનો જે 1/4 પાઈ એપ્સિલોન 0 ઇન્ટુ રો ઇન્ટુ ડેલ્ટા વી વિદ્યુતભાર ડિવાઇડ બાય અંતર આર, બરાબર છે। આ પોટેન્શિયલ થશે। તો હવે એ સ્મોલ પોટેન્શિયલ છે ડેલ્ટા વી ડીવી જેટલો, બરાબર। જો આપણે ટોટલ પોટેન્શિયલ લેવો હોય તો શું કરવું પડશે તો કે એનું ઇન્ટિગ્રેશન લેવું પડશે। આવા ઘણા બધા ખંડોનો બનેલો કલ્પીએ તો એ બધા ખંડોના લીધે ઉદ્ભવતું પોટેન્શિયલ છે એ લેવા માટે સિગ્મા સરવાળો કરવો પડશે, બધાને લીધે ઉદ્ભવતું પી બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાનનો સરવાળો કરવો પડશે। એ સરવાળો આપણે સંકલનની અંદર પરિણમે અને ઇન્ટિગ્રેશન જે પોટેન્શિયલ પરિણામી પોટેન્શિયલ છે એ ઇન્ટિગ્રેશન ટોટલ ઓલ બધા જ ડેલ્ટા વી ખંડોનો બધાનો સરવાળો કરવાનો છે, એટલે કે કદ ખંડનો બધા જ કદ ખંડનો સરવાળો કરો ઇન્ટિગ્રેશન ઇન્ટુ 1/4 પાઈ એપ્સિલોન 0 ઇન્ટુ રો ડેલ્ટા વી ડિવાઇડ બાય આર। આ ઇક્વેશનની મદદથી આપણને ઇન્ટિગ્રેશન લેતા એ ટોટલ પરિણામી પોટેન્શિયલ મળી જશે, બરાબર છે। આવો અમુક એવા શેપ માટે આપણે એ સંકલન ઈઝી પડે છે, બાકી એ સંકલન થોડું કોમ્પ્લિકેટેડ પણ થઈ શકે, બરાબર, કે જેનું સોલ્યુશન મેળવવું થોડું ડિફિકલ્ટ છે, બરાબર। તો હવે એવું એક આપણે બીજું પણ વિતરણ અહીંયા લઈએ કે એક ગોળાકાર કોઈ કવચ ઉપર ગોળાકાર કવચ છે એના ઉપર વિદ્યુતભાર સતત રીતે વિતરિત થયેલો છે, તો આ વિતરણ થશે એનું પૃષ્ઠ વિતરણ, બરાબર છે। અને પૃષ્ઠ વિતરણ પણ આગળના ચેપ્ટરમાં આપણે ભણી ગયા કે એ બધો જ વિદ્યુતભાર એના કેન્દ્ર ઉપર કેન્દ્રિત થયેલો ગણી શકાય, બરાબર છે। કવચની અંદરના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શું હતું 0, બરાબર છે, અને બહારના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર હતું એ કેન્દ્ર આગળ કેન્દ્રિત થયેલો બધો વિદ્યુતભાર ગણી શકાય અને ટોટલ વિદ્યુતભાર ક્યુ હોય તો એના કેન્દ્રથી એમનું અંતર એ બિંદુ સુધીનું અંતર જો આર હોય તો બહારના બિંદુ માટે વિદ્યુત ક્ષેત્રનું સમીકરણ 1/4 પાઈ એપ્સિલોન 0 ઇન્ટુ ટોટલ વિદ્યુતભાર કવચ ઉપર કેટલો છે ક્યુ ડિવાઇડ બાય આર। તો આવું જ ઇક્વેશન આપણે અહીંયા પણ મેળવી શકાય। વિદ્યુત ક્ષેત્ર અહીંયા આર સ્ક્વેર આવશે, બરાબર। તો વિદ્યુત સ્થિતિમાન છે એ વિદ્યુત સ્થિતિમાન પણ એક બિંદુવત વિદ્યુતભાર અહીંયા ઘેરાયેલો છે, બરાબર, કેન્દ્ર ઉપર કેન્દ્રિત થયેલો છે એવું ગણી અને એ પી બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાનનું સમીકરણ એક બિંદુવત વિદ્યુતભારની જેમ જ આપણે લઈ શકીએ કે 1/4 પાઈ એપ્સિલોન 0 ટોટલ વિદ્યુતભાર ક્યુ છે તો ક્યુ ડિવાઇડ બાય આર, બરાબર છે, ક્યુ ડિવાઇડ બાય આર। પણ બહારના બિંદુ માટે આ થશે, બરાબર। પણ અંદરના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર 0 છે એટલે હવે પોટેન્શિયલ 0 નહીં થાય, આટલું યાદ રાખજો। અંદરના બિંદુ માટે પોટેન્શિયલ 0 નથી થતો, v નોટ ઇક્વલ ટુ 0, બરાબર છે। પણ એના માટે અનંત અંતરેથી એકમધન વિદ્યુતભારને કવચ ઉપર જેટલું કાર્ય કરવું પડે, કવચ ઉપર લઈ આવતા 1 કુલમ વિદ્યુતભારને અનંત અંતરેથી કવચ ઉપર લઈ આવતા જેટલું કાર્ય કરવું પડે છે એટલું જ કાર્ય અંદરના કોઈ પણ બિંદુ માટે કરવું પડે છે, કારણ કે અંદર વિદ્યુત ક્ષેત્ર 0 છે। તો વિદ્યુત ક્ષેત્ર 0 હોય તો અંદર કોઈ કાર્ય કરવું પડશે નહીં, તો બહારના કોઈ બિંદુ સુધી લઈ આવતા જે કાર્ય કરવું પડે એટલું જ કાર્ય અંદર પણ કરવું પડશે। તો અંદરના બધા જ બિંદુ પાસે પોટેન્શિયલ સરખો હશે અને એ પોટેન્શિયલ
અચળ એવો પોટેન્શિયલ કેટલો હશે તો કે કવચની બહારની સપાટી ઉપરના પોટેન્શિયલ જેટલો. કવચની બહાર કવચની બહારની સરફેસ છે, બરાબર, જે સપાટી છે એ સપાટી પરના પોટેન્શિયલ જેટલો હશે. બરાબર, તો સપાટી ઉપર કેટલો પોટેન્શિયલ હશે તો કે કેન્દ્રથી માની લો કે કેપિટલ આર ત્રિજ્યાની કવચ હોય, બરાબર, તો આર બિંદુએ આર અંતરે આવેલું પી બિંદુ છે તો ત્યાં પોટેન્શિયલ કેટલો થશે તો કે 1/4πε0 × Q/r, બરાબર, જે કેપિટલ આર આવશે કે જે કવચની ત્રિજ્યા થશે. બરાબર, તો એમ જે સપાટી ઉપર પોટેન્શિયલ જે હશે એટલો જ પોટેન્શિયલ અંદરના બિંદુ માટે પણ મળશે. બરાબર, અને બીજું કે જો આપણે કોઈ ગ્રાફ પ્લોટ કરીએ, બરાબર છે, કે કવચ માટેનો ગ્રાફ પ્લોટ કરીએ તો અહીંયા એનું કેન્દ્ર છે અને કેન્દ્ર પાસે પોટેન્શિયલ અને બહારના જે કોઈ પણ બિંદુ જે છે કવચની સપાટી ઉપરનું એ ત્રિજ્યા આર હોય, કેપિટલ આર હોય, બરાબર, કે હું અહીંયા નીચે કવચ પણ ડ્રો કરી દઉં કે આ જે ત્રિજ્યા એમની આર છે, આ કેન્દ્રથી જેમ આગળ વધતા જઈએ એમ પોટેન્શિયલ કોન્સ્ટન્ટ રહેશે અને એક પોટેન્શિયલ મેક્સિમમ હશે. અને એ મેક્સિમમ પોટેન્શિયલ કેટલો થશે તો કે 1/4πε0 × Q/r, બરાબર છે, Q/r. અને ત્યાર પછીથી એ પોટેન્શિયલ ઘટતો જશે. એનો રિલેશન કે પોટેન્શિયલ કયા રિલેશન મુજબ ઘટતો જશે તો કે 1/r ની શરત મુજબ એ પોટેન્શિયલ ઘટતો જશે. બરાબર છે, કે જે વિદ્યુત ક્ષેત્ર હતું એ E ડાયરેક્ટલી પ્રોપોર્શનલ 1/r², આ સંબંધ મુજબ ઘટતું હતું. બરાબર, તો અહીંયાથી જે એનો સંબંધ છે એ ઘટતો જશે અને ઘણા બધા અનંત અંતરે એ પોટેન્શિયલ 0 થઈ જશે. બરાબર છે, આગળ જતા પોટેન્શિયલ 0 થઈ જશે અને આ ક્રમશઃ ઘટતો જશે. આ જે ગ્રાફ છે એ વિદ્યુત સ્થિતિમાન અને કેન્દ્રથી અંતર r નો સંબંધ છે. બરાબર, કે અહીંયા કવચની સપાટી આવશે, આ કવચની અંદરનું બિંદુ કોઈ પણ હોય અને અંદરના બિંદુ માટે પોટેન્શિયલ મેક્સિમમ જ હશે અને મહત્તમ એવો અચળ હશે અને કેટલો હશે તો કે 1/4πε0 × Q/r. જો વિદ્યુત ક્ષેત્રની વાત કરવામાં આવે તો વિદ્યુત ક્ષેત્ર કેન્દ્ર પાસે 0 થઈ જાય અને કવચ ઉપરની સપાટી ઉપર મહત્તમ હોય અને ત્યાર પછીથી એ 1/r² અનુસાર ઘટતું જશે વિદ્યુત ક્ષેત્ર. બરાબર, અને કવચની અંદર વિદ્યુત ક્ષેત્ર આ ડાયાગ્રામ એ સોલિડ સ્ફિયર માટેનો છે, પણ અહીંયા વિદ્યુત ક્ષેત્ર 0 જ હશે અને 0 એથી મેક્સિમમ થાય, બરાબર છે, કવચની સપાટી ઉપર અને એ 1/4πε0 × Q/r² ને પછીથી સંબંધ ઘટતો જશે. બરાબર છે, એટલે અહીંયા 0 જ રહેશે, કવચની અંદર વિદ્યુત ક્ષેત્ર 0 રહેશે અને સપાટી ઉપર મેક્સિમમ હશે અને એ 1/4πε0 કે જે આગળ વિદ્યુત ક્ષેત્રના ચેપ્ટરની અંદર આપણે ભણી ગયા. બરાબર છે, પણ અહીંયા 0 થશે નહીં પોટેન્શિયલ, એટલે ખાસ ધ્યાન રાખજો, V છે એ અંદરના બિંદુએ મેક્સિમમ થશે.